ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો આજે આપણે બાયોકેમિસ્ટ્રીની અંદર વિટામિન્સમાં આગળ લાસ્ટ ટાઈમ આપણે લાસ્ટ લેક્ચરની અંદર આઈ થિંક વિટામિન B6 જોયું હતું, દેટ ઇઝ પાયરિડોક્સિન. અને હવે આવે છે બાયોટિન. બુક આપણી બાયોકેમિસ્ટ્રી, સત્યનારાયણ ચક્રપાની. ઓકે. Okay, yes, so biotin, formerly known as anti-egg white injury factor, vitamin B7 or vitamin H, is a sulfur containing B complex vitamin. પહેલા કયા નામે ઓળખાતું હતું? તો એન્ટી એગ વાઇટ ઇન્જરી ફેક્ટર, વિટામિન B7 ઓર વિટામિન H ઇઝ એ શું છે? તો બાયોટિન ઇઝ a sulfur containing B complex vitamin. It directly participate as a coenzyme in carboxylation reaction. Okay. Boas 1927 observed that the rat fed huge quantity of raw egg white develop a dermatitis and nervous manifestation. Besides radiation in retardation in growth પણ એમનો શન્ટ થઈ જતો હતો, જોડે જોડે ડર્મેટાઇટિસ પણ જોવા મળતું હતું, એન્ડ બીજા અલગ નર્વસ મેનિફેસ્ટેશન. She, however, found that feeding cooked egg did not produce any of this symptom. It was later shown that egg white injury in rat and chicks was due to the presence of anti-vitamin in the egg white. The egg white injury factor was identified as glycoprotein, avidin, and biotin was called as an anti-egg white injury factor. ઓકે, એટલે એની તમને બ્રીફ હિસ્ટ્રી આપી. આપણું મેઇન જો યાદ રાખવા જેવું લખવા જેવી વસ્તુ છે પહેલા પેરેગ્રાફની અંદર આવી જાય છે. ઓકે, નાઉ કમ્સ ધ કેમિસ્ટ્રી. Biotin is heterocyclic sulfur containing monocarboxylic acid. The structure is formed by the fusion of imidazole and thiophanidin with a valeric acid side chain. Biotin is covalently bound to epsilon amino group of lysine to form biotin in the enzyme. Biocytin may be regarded as the coenzyme of biotin. Okay. સો જો ઇફ સપોઝ આપણે શોર્ટ નોટ પૂછે તો એની અંદર તમારે કેમિસ્ટ્રીની અંદર બહુ કંઈ જેવું સ્પેસિફિક લખવાનું આવશે નહીં. બહુ કંઈ એટલે કેમિસ્ટ્રી મોસ્ટલી લખવાની જ નથી. ઓકે. ઓકે, નેક્સ્ટ ઇઝ અ બાયોકેમિકલ ફંક્શન્સ, જે ઇમ્પોર્ટન્ટ છે. Biochemical functions. Biotin serve as a carrier of CO2 in carboxylation reaction. આ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ કાર્બોક્સિલેશન રિએક્શનમાં એનું કામ શું છે? તો ઇટ કેરીઝ ધ CO2. The reaction catalyzed by the pyruvate carboxylase converting pyruvate to oxaloacetate. Oxaloacetate has been investigated in detail. Okay, so શું કહે છે કે the reaction catalyzed by the pyruvate carboxylase converting catalyze reaction જે કોના દ્વારા થાય છે? તો પાયરુવેટ કાર્બોક્સિલેશન દ્વારા થાય છે. તો એની અંદર શું થાય છે? કન્વર્ટિંગ ધ પાયરુવેટ ટુ ઓક્ઝેલોએસિટેટ હેઝ બીન ઇન્વેસ્ટિગેટેડ ઇન ડિટેલ. ધીસ એન્ઝાઇમ હેઝ બાયોટિન bound to apoenzyme linked to the epsilon amino group of lysine, forming the active enzyme. Biotin enzyme react with the CO2 in presence of ATP, which provides the energy, to form the carboxy-biotin enzyme complex. This high energy complex hands over the CO2 to pyruvate to produce the oxaloacetate. Okay, so આપણને આની અંદર શું કહે છે કે મેઇન વસ્તુ તો એક કાર્બોક્સિલેશન રિએક્શનની અંદર CO2 કેરી કરવાનું મેઇન રોલ કોણ કરતો હોય છે? ઇટ ઇઝ ડન બાય ધ બાયોટિન.
તો બીજું આની અંદર આપણને શું કહે છે કે ધ રિએક્શન કેટેલાઇઝ બાય ધ પાયરુવેટ કાર્બોક્સિલેઝ. પાયરુવેટ કાર્બોક્સિલેઝ એ આપણો કોએન્ઝાઇમ થયો, બરાબર, કે જેનું કામ કે જે કઈ જગ્યાએ આપણને હેલ્પ કરે છે તો કાર્બોક્સિલેશનની પ્રોસેસના એન્ડ સ્વરૂપે આપણને શું મળે છે તો પાયરુવેટમાંથી એનું કન્વર્ઝન શેમાં થઈ જાય છે, ઓક્ઝેલોએસિટેટની અંદર એનું કન્વર્ઝન થાય છે. તો એના વિશે આપણને ડિટેલમાં કહે છે એવું કીધું હોય, બરાબર. હવે અહીંયાથી સ્ટાર્ટ થાય છે કે ધીસ એન્ઝાઇમ, કયો એન્ઝાઇમ તો પાયરુવેટ કાર્બોક્સિલેઝ એન્ઝાઇમની વાત છે. ધીસ એન્ઝાઇમ હેઝ બાયોટિન બાઉન્ડ ટુ ધ એપો એન્ઝાઇમ લિંક ટુ એપ્સિલોન એમિનો ગ્રુપ ઓફ લાઇસિન, કે જે શું બનાવે છે, ફોર્મિંગ ધ એક્ટિવ એન્ઝાઇમ. હવે શું થશે, બાયોટિન એન્ઝાઇમ આખો જે કોમ્પ્લેક્સ બન્યું ઉપરનું, એ બાયોટિન એન્ઝાઇમ રિએક્ટ વિથ CO2 ઇન પ્રેઝન્સ ઓફ ATP. એ બાયોટિન એન્ઝાઇમ CO2 જોડે રિએક્ટ કરશે ATPની હાજરીમાં. શું બનાવવા માટે, ટુ ફોર્મ અ કાર્બોક્સી બાયોટિન એન્ઝાઇમ કોમ્પ્લેક્સ. શું બનાવે છે ફાઇનલી, કાર્બોક્સી બાયોટિન એન્ઝાઇમ કોમ્પ્લેક્સ. This high energy complex hands over the CO2 to pyruvate to produce oxaloacetate. અને finally high energy complex ના લીધે hands over the CO2 to pyruvate. એ પાયરુવેટમાં CO2 પાયરુવેટ જોડે જાય છે અને કાર્બોક્સિલેશન રિએક્શન થાય છે અને એ પછી શું બનાવે છે તો ઓક્ઝેલોએસિટેટ બનાવે છે. ઓકે, ફિગર 7.29. તો બાયોટિન એન્ઝાઇમ CO2ની હાજરીની અંદર પ્રોસેસ કરીને કાર્બોક્સી બાયોટિન એન્ઝાઇમ કોમ્પ્લેક્સ પ્રિપેર કરે છે, કે જે પાયરુવેટ જોડે જાય ત્યારે પાયરુવેટમાંથી કન્વર્ઝન શેની અંદર થાય છે, ઓક્ઝેલોએસિટેટની અંદર કન્વર્ઝન એનું થતું હોય છે. ઓકે, સો મેઇન ફંક્શન જ્યારે આપણે લખતા હોઈએ તો મેઇન ફંક્શન ઇટ ઇઝ ટુ carry the CO2 in the carboxylation reaction. ઓકે, અને એવું પણ લખી શકાય કે પાયરુવેટને ઓક્ઝેલોએસિટેટમાં કન્વર્ટ કરવા માટે CO2ની જે જરૂર પડતી હોય છે એ કોણ પૂરી પાડે છે, તો ઇટ ઇઝ કેરીડ આઉટ બાય ધ બાયોટિન. ઓકે, એઝ અ કોએન્ઝાઇમ બાયોટિન ઇઝ ઇન્વોલ્વડ ઇન વેરિયસ મેટાબોલિક રિએક્શન. કયા તો ગ્લુકોનિયોજિનેસિસ એન્ડ સાઇટ્રિક એસિડ સાયકલ. The conversion of pyruvate to oxaloacetate by biotin dependent pyruvate carboxylase is essential for the synthesis of glucose from many non-carbohydrate sources. Oxaloacetate so formed is also required for the continuous operation of citric acid cycle. હવે આની અંદર છે ને લેંગ્વેજ થોડી કન્ફ્યુઝિંગ કરી છે, પણ વાત આપણે મેઇન ઇમ્પોર્ટન્ટ વાત શું કરી છે કે જે બાયોટિન છે એ જરૂરી શેના માટે છે, ઇઝ ઇસેન્શિયલ ફોર સિન્થેસિસ ઓફ ગ્લુકોઝ ફ્રોમ મેની નોન કાર્બોહાઈડ્રેટ સોર્सेस. બરાબર, એ વાયા જરૂર પડે છે, નો ડાઉટ. વાયા એટલે કઈ રીતે કે ભાઈ બાયોટિન હોય તો પાયરુવેટમાંથી ઓક્ઝેલોએસિટેટ બનશે ને એના દ્વારા ફાઇનલી પછી એની જરૂર પડતી હોય છે શેમાં તો ગ્લુકોઝનું કન્વર્ઝન ગ્લુકોનિયોજિનેસિસની અંદર. એટલે આપણે ડાયરેક્ટ એવું લખી શકાય કે ગ્લુકોનિયોજિનેસિસ અને સિટ્રિક એસિડ સાયકલની અંદર પણ જરૂર પડે છે. ઓક્ઝેલોએસિટેટ ઇઝ ઇઝ ઓલ્સો રિક્વાયર્ડ ફોર ધ કન્ટિન્યુઅસ ઓપરેશન ઓફ સિટ્રિક એસિડ સાયકલ. એટલે સાઇટ્રિક એસિડ સાયકલની અંદર ઓક્ઝેલોએસિટેટની જરૂર છે, પણ ઓક્ઝેલોએસિટેટ કઈ રીતે બને છે, પાયરુવેટની અંદરથી બને છે ને એ કન્વર્ઝેશન માટે કોણ જરૂરી છે, CO2 જરૂર હોય છે. CO2 કોણ કેરી કરીને લાવે છે તો બાયોટિન કેરી કરીને લાવે છે. બાયોટિન નહીં હોય તો CO2 નહીં આવે, CO2 નહીં આવે તો પાયરુવેટમાંથી ઓક્ઝેલોએસિટેટ નહીં બને, ઓક્ઝેલોએસિટેટ નહીં બને તો સિટ્રિક એસિડ સાયકલ આગળ નહીં ચાલે અને એ જ રીતે ગ્લુકોનિયોજિનેસિસની પ્રોસેસ પણ અટકાશે. સો એટલા માટે બાયોટિન ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન ગ્લુકોનિયોજિનેસિસ એઝ વેલ એઝ ઇન ધ સિટ્રિક એસિડ સાયકલ. નેક્સ્ટ ઇઝ fatty acid synthesis. Acetyl coenzyme A is starting material for the synthesis of fatty acids. The very first step in the fatty acid synthesis is a carboxylation reaction.
હવે આપણે આગળ જ પહેલાં વાત કરી ભાઈ બધા જ કાર્બોક્સિલેશન રિએક્શનની અંદર આપણને બાયોટિન હેલ્પ કરે છે કાર્બન લઈ આવવા માટે, બરાબર. તો એ જ પ્રોસેસ એવી છે કે જે એસિટાઇલ કોએન્ઝાઇમમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ ઇઝ અ સ્ટાર્ટિંગ મટીરિયલ ફોર ધ સિન્થેસિસ ઓફ ફેટી એસિડ, અને વચ્ચેનું સ્ટેપ કયું એસિટાઇલ કોએ કાર્બોક્સિલેઝ, તો એમાં જરૂરી આપણને પડશે બાયોટિન, તો એમાંથી પછી ફેટી એસિડ સિન્થેસિસ પણ થઈ શકે છે. નેક્સ્ટ આવે છે પ્રોપિયોનાઇલ કોએન્ઝાઇમ એ ઇઝ પ્રોડ્યુસ ઇન ધ મેટાબોલિઝમ ઓફ સર્ટેન એમિનો એસિડ જેમ કે વેલિન, આઇસોલ્યુસિન 309 એક્સેટ્રા, and degradation in odd chain fatty acid. Its further metabolism is dependent on the biotin. અહીંયા આપણને શું કીધું કે પ્રોપિયોનાઇલ કોએન્ઝાઇમ એ જરૂર છે શેના માટે, તો ઇઝ પ્રોડ્યુસ ઇન ધ મેટાબોલિઝમ ઓફ સર્ટેન એમિનો એસિડ એન્ડ ડિગ્રેડેશન ઓફ ઓડ ચેઇન ફેટી એસિડ, કે જેનું કામ શું છે, ઇટ્સ ફર્ધર મેટાબોલિઝમ ઇઝ ડિપેન્ડન્ટ ઓન ધ બાયોટિનની ઉપર ડિપેન્ડ કરતું હોય છે. જો આગળ પ્રોસેસ કન્ટિન્યુ રાખવી હોય તો ઇટ રિક્વાયર ધ બાયોટિન. સો પ્રોપિનાઇલ કોએન્ઝાઇમ એની આ રીતે જ ઇમ્પોર્ટન્ટ હોય છે. In the metabolism of leucine, the following reaction is dependent on the biotin. લ્યુસિનના મેટાબોલિઝમ માટે પણ બાયોટિનની જરૂર હોય છે એવું તમે ટાઇટલ આપી શકો. નીચે બીટા મિથાઇલ ક્રોટોનાઇલ કોએન્ઝાઇમ એ, અને એમાં આપણને એનું કન્વર્ઝન શેમાં થાય છે, તો બીટા મિથાઇલ ગ્લુટાકોનાઇલ કોએન્ઝાઇમ એ. એના માટે વચ્ચે આપણને કયો એન્ઝાઇમની જરૂર પડતી હોય છે, તો બીટા મિથાઇલ ક્રોટોનાઇલ કોએન્ઝાઇમ એ કાર્બોક્સિલેઝ. કાર્બોક્સિલેશનનું રિએક્શન આવ્યું એટલે એના માટે અગેન જરૂરી કોણ હશે, બાયોટિન. Okay, it was once believed that all the carboxylation reaction in the biological system are dependent on the biotin. This was later proved to be wrong. There are a few carboxylation reaction which do not require biotin. Example, formation of carbamonyl phosphate in urea cycle, incorporation of CO2 in purine synthesis. Okay, ઘણા એટલે આ એવું કહે છે કે એક ટાઈમે તો એવું માનવામાં આવતું હતું કે દરેક કાર્બોક્સિલેશનની પ્રોસેસ થતી હોય બધાની અંદર બાયોટિનની જરૂર પડતી જ હોય છે, પણ પાછળથી અમુક વસ્તુમાં ખબર પડી કે એના માટે બાયોટિન વગર પણ એ કાર્બોક્સિલેશનની પ્રોસેસ થઈ શકે છે. ધીસ ઇઝ નોટ સો ઇમ્પોર્ટન્ટ ટુ રાઇટ ડાઉન ઇન ધ એક્ઝામ. ઓકે, સો યસ, કાર્બોક્સિલેશનની પ્રોસેસ મેઇન યાદ રાખવાની કે એના માટે આપણને જરૂર પડતું હોય છે પાયરુવેટમાંથી ઓક્ઝેલોએસિટેટ બનાવવા માટે, અને એમાં પછી આ 3 પોઈન્ટ લખી નાખવાના કે ભાઈ ગ્લુકોનિયોજિનેસિસ માટે 1 પોઈન્ટ એક્સ્ટ્રા તમારી રીતે એડ કરવાનો, તો સિટ્રિક એસિડ સાયકલ અલગથી એડ કરી દેવાનું કે ગ્લુકોનિયોજિનેસિસ, સિટ્રિક એસિડ સાયકલ, ફેટી એસિડ સિન્થેસિસ અને પ્રોપિનાઇલ કોએન્ઝાઇમ માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નાઉ કમ્સ ધ RDA વિચ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કે રિકમેન્ડેડ ડાયટરી અલાઉન્સ તો તમને યાદ રહેવું જ જોઈએ, તમારા માટે વાત છે, એક્ઝામ રિલેટેડ વાત નથી, બરાબર. એક્ઝામમાં લખશો તો બી માર્ક આના જ, અને મિસ કરશો તો બી માર્ક આના જ કપાશે, બટ ઇટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ફોર રૂટીન લાઈફ રાધર દેન એક્ઝામ. ઓકે, યસ. તો a daily intake about 100 to 300 milligram is recommended for adult. In fact, biotin is normally synthesized by the intestinal bacteria. However, to what extent the synthesized biotin contribute to the body requirement is not clearly known. એટલે આપણે જે આગળ આપણે બહુ બધી વખત વાત કરી ગયા કે ગટની અંદર રહેલા માઇક્રો ઓર્ગેનિઝમ બેક્ટેરિયા એ આપણને આપણા બેક્ટેરિયા બનાવતા હોય છે, બરાબર. વિટામિન્સ બનાવતા હોય છે. તો આમાં પણ એવું છે કે મેઇન વસ્તુ એ બાયોટિન બનાવતું હોય છે, પણ જેટલી રિક્વાયરમેન્ટ છે એમાંથી કેટલું બાયોટિન બનાવી આપે છે એ હજી સુધી ક્લિયર થયું નથી. So now comes the dietary sources. Biotin is widely distributed in both animal and plant food. The rich sources are liver, kidney, egg yolk, milk, tomatoes, grains, etc. Next, deficiency symptoms.
The symptoms of biotin deficiency include anemia, loss of appetite, nausea, dermatitis, glossitis, etc. Biotin deficiency may also result in depression, hallucination, muscle pain, and dermatitis. Okay. Biotin deficiency is uncommon since it is well distributed in food and also supplied by the intestinal bacteria. એટલે આની ડેફિશિયન્સી આપણને બહુ કોમનલી એટલી જોવા મળતી નથી. The deficiency may, however, be associated with the following two causes. બે કારણો હોય આ નીચે આપેલા તો એના કારણે કદાચ થઈ શકે, જેમ કે destruction of intestinal flora due to prolonged use of drugs such as sulfonamides. ઓકે, ઘણા ઇવન એન્ટીબાયોટિક્સ ને બધા પણ એટલા યુઝ થતા હોય છે કે રેગ્યુલર બેઝિસ પર, અને કન્ટિન્યુઅસલી રિફાઇન્ડ ફૂડ ખાતા હોય અને ફાઇબરવાળું ફૂડનું કન્ટેન્ટ એકદમ ઓછું થઈ જતું હોય, તો એવી સિચ્યુએશનની અંદર ધીરે ધીરે ઇન્ટેસ્ટિનલ ફ્લોરા જતો જાય છે, મરતો જાય છે, અને એવી કન્ડિશનમાં પણ તમને ડેફિશિયન્સી જોવા મળતી હોય છે. નેક્સ્ટ ઇઝ હાઈ કન્ઝમ્પશન ઓફ રો એગ. The raw egg white contain a glycoprotein avidin, which tightly bind with the biotin and block its absorption from the intestine. An intake of about 20 raw egg per day is needed to produce a biotin deficiency symptom in human. Consumption of an occasional raw egg will not result in deficiency. એટલે મોસ્ટલી આવું તો ક્યારે આટલું એક્સ્ટ્રીમ લેવલનું ક્યારે જોવા મળે કે જે લોકો જીમ ફ્રીક્સ હોય, જે લોકોને બોડી મેન્ટેન કરવા ઉપર બહુ જ ફોકસ હોય અને એ લોકો યોગ ના ખાતા હોય, એગ યોગ ના ખાતા હોય અને એકલું એગ વ્હાઇટ જ ખાતા હોય અને એમાં પણ દિવસની ઓલમોસ્ટ 20 રો જેટલા એગ રોમાં ખાઈ જતા હોય, ત્યારે આ વસ્તુ પોસિબલ છે, બાકી પોસિબલ નથી. સો હાઈએસ્ટ ચાન્સીસ કયા રહ્યા? સો બધી મેડિસિનના યુઝના લીધે એમનો ઇન્ટેસ્ટિનલ ફ્લોરા જતો રહ્યો હોય, ડિસ્ટ્રક્ટ થઈ ગયો હોય, એવી ટાઈપમાં. એન્ટાગોનિસ્ટ કયો છે? તો ડેસ્થિયોબાયોટિન, બાયોટિન સલ્ફોનિક એસિડ આર ધ બાયોટિન એન્ટાગોનિસ્ટ. ઓકે, સો બાયોટિન અહીંયા કમ્પ્લીટ થાય છે અને હવે આવે છે પેન્ટોથેનિક એસિડ. સો પેન્ટોથેનિક એસિડ, ગ્રીક પેન્ટોઝ એટલે કે એવરીવેર, formerly known as the chick anti-dermatitis factor or filtrate factor, is widely distributed in the nature. Its metabolic role as a coenzyme A is also widespread. Okay, in short pentothenic acid એટલે basically આપણે B5 થાય. Okay, yes, chemistry and synthesis of coenzyme A. એટલે coenzyme A, that is pentothenic acid. Pentose means everywhere અને pentothenic acid એટલે જ vitamin B5. તો chemistry and synthesis, yes. Pentothenic acid consists of two component, pentoic acid and beta alanine, held together by the peptide linkage. Synthesis of coenzyme A from pentothenate occur in the series of reaction. So બે વસ્તુનું કોમ્બિનેશન છે, એક પેન્ટોથેનિક એસિડ અને બીજું બીટા એલેનાઇન, હેલ્ડ ટુગેધર બાય પેપ્ટાઇડ લિંકેજ દ્વારા એ લોકો જોઈન્ટ છે. સિન્થેસિસ ઓફ કોએન્ઝાઇમ A ફ્રોમ ધ પેન્ટોથિનેટ અકર ઇન ધ સિરીઝ ઓફ રિએક્શન. જોઈએ છે, પેન્ટોથિનેટ ઇઝ ફર્સ્ટ phosphorylated to which cysteine is added. Decarboxylation followed by the addition of AMP moiety and phosphate result in the coenzyme A. The structure of coenzyme A consists of pentothenic acid joined to the beta mercaptoethanol amine. Okay, beta mercaptoethanol amine at one end. On the other side, pentothenic acid is held by the phosphate bridge to adenylic acid. The adenylic acid is made up of adenine and a phosphate linked to carbon 3 of ribose. Okay, આમાં કન્ફ્યુઝ થવાની સેજ પણ જરૂર નથી, આપણે શોર્ટ નોટની અંદર પણ લખવાનું હોતું છે નહીં, એટલે બહુ આની અંદર પડવાની જરૂર નથી. Okay, so
ઓકે, બેઝિકલી એક વખત કહી તો દઉં તમને શું કહેવા શું માંગે છે. ઓકે, જસ્ટ ફોર ધ સેક ઓફ નોલેજ ખબર હોવી જોઈએ. સો પેન્ટોથેનિક એસિડ બે કમ્પોનન્ટનું બનેલું છે. એ વસ્તુ તમે આ વસ્તુ યાદ રાખી શકો કે પેન્ટોઇક એસિડ અને બીટા એલેનાઇન છે એ બંને એકબીજા જોડે પેપ્ટાઇડ લિંકેજથી જોઈન્ટ થયેલા હોય છે, અને એના પછી આની આખી એક સિરીઝ પછી ફાઇનલી રિએક્શનના આધાર ઉપર આપણને કોએન્ઝાઇમ એ મળે છે. એના પ્રોસેસ કઈ રીતની છે તો ભાઈ પહેલું પેન્ટોથિનેટ એસિડ છે, પેન્ટોથિનેટ છે એ ફર્સ્ટ ફોસ્ફોરાઇલેટેડ થાય છે, ટુ વિચ સિસ્ટીન ઇઝ એડેડ. હવે ફોસ્ફોરાઇલેટેડ થયા પછી એની અંદર સિસ્ટીન એડ થાય છે. પછી એ પ્રોસેસની અંદર ડીકાર્બોક્સિલેશન થાય છે, ફોલો બાય ધ એડિશન ઓફ એએમપી. એના પછી એએમપી એડ થાય છે, મોલ્ટી એન્ડ ફોસ્ફેટ. ઓકે, અમુક એએમપી એડ થાય છે, થોડાક ફોસ્ફેટ એડ થાય છે, જે રિઝલ્ટ તરીકે આપણને મળે છે કોએન્ઝાઇમ એ. ઓકે, હવે આવે છે બાયોકેમિકલ ફંક્શન્સ. સો ધ બાયોકેમિકલ the function of pantothenic acid are exerted through coenzyme A or CoA. A for the acetylation. ઓકે, કોએન્ઝાઇમ એ આપણે મોસ્ટલી બધી જ ફિઝિયોલોજીકલ પ્રોસેસીસની અંદર જોતા હોઈએ છીએ. કોએન્ઝાઇમ A is a central molecule involved in all the metabolism. બધામાં હોય જ છે એ વસ્તુ. કોએન્ઝાઇમ એ વગર કોઈ મોટાભાગની મેટાબોલિઝમની પ્રોસેસીસ પૂરી થતી નથી. કઈ મેટાબોલિઝમની પ્રોસેસમાં જરૂરી છે તો કાર્બોહાઈડ્રેટ હોય, લિપિડ હોય અને પ્રોટીન હોય. ઇટ પ્લેઝ અ યુનિક રોલ ઇન ઇન્ટિગ્રેટિંગ વેરિયસ મેટાબોલાઇટ પાથવે. More than 70 enzymes that depend on the coenzyme A are known. એટલે અત્યાર સુધી ઓલમોસ્ટ આપણને 70 એવા એન્ઝાઇમ ખબર છે કે જે કોના ઉપર ડિપેન્ડન્ટ છે, ઇટ ડિપેન્ડ ઓન ધ કોએન્ઝાઇમ એ. ઓકે, coenzyme A has a terminal thiol or sulfhydryl group which is reactive site, hence CoASH is also used. ઓકે, કોએની જગ્યાએ ઘણી વખતે CoASH પણ યુઝ થતું હોય છે. એસાઇલ ગ્રુપ એટલે કે ફ્રી ફેટી એસિડ્સ આર લિંક ટુ ધ કોએન્ઝાઇમ A by a thiester bond to give acyl CoA. When bound to acetyl unit, it is called acetyl CoA, કે જે આપણે મોસ્ટલી બધી જગ્યાએ જોતા હોઈએ છીએ મેટાબોલિક પ્રોસેસની અંદર. With succinyl CoA is formed. જો સક્સિનેટ જોડે હોય તો સક્સિનાઇલ કોએ ફોર્મ કરે, અને આપણે ઉપર જોઈએ એ પ્રમાણે એસાઇલ જોડે હોય તો એસિટાઇલ કોએ ફોર્મ કરે છે. there are many other compound bond to coenzyme A. બરાબર, જો આટલું આખું અહીંયા પ્રોસેસ ડિટેલમાં ના યાદ રાખે તો એટલું વસ્તુ તો યાદ રાખવાની જ કન્ફર્મ લખવા માટે, એટલે યાદ તો બધું રાખવું જ પડે. પણ શોર્ટ નોટ વખતે ઇફ સપોઝ આ બધું હું તમને જે કહું છું ને કે ના રાખો તો નથી યાદ આવતું, તો ઇઝી વસ્તુ કયું છે, બેઝિક કયું ખબર હોવી જોઈએ. એટલે આ અલ્ટરનેટિવની વાત કરી રહ્યા છો કે યસ. તો શું વાત છે કે યસ, હા, પહેલાં કોએન્ઝાઇમ એ તો એ પહેલું ફંક્શન આપણે જોઈ લીધું. કોએન્ઝાઇમ એ તરીકે મેઇન રોલ પ્લે કરે છે બધી જ મેટાબોલિક પ્રોસેસની અંદર. કાર્બોહાઈડ્રેટ, લિપિડ અને પ્રોટીનની અંદર જરૂરી હોય છે. યુનિક રોલ ઇન્ટિગ્રેટિંગ વેરિયસ મેટાબોલિક પાથવે. અત્યાર સુધી 70 એવા એન્ઝાઇમ જોઈ લીધા છે, શોધાઈ ગયા છે કે જે કોએન્ઝાઇમ એ ઉપર ડિપેન્ડન્ટ હોય છે. બીજી વસ્તુ એની અંદર આપણને SH ગ્રુપ પણ એડ થતું હોય છે, એટલે કે સલ્ફહાઇડ્રાઇલ ગ્રુપ પણ એડ થતું હોય છે. હવે ઇફ સપોઝ એસાઇલ ગ્રુપ જોડે જો એડ થાય છે તો એસિટાઇલ કોએ બનાવે છે, અને સક્સિનેટ જોડે જોઈન્ટ થાય છે તો સક્સિનાઇલ કોએ બનાવે છે. બરાબર, આવી રીતે બેઝિક ઉપર છેલ્લું પણ યાદ રાખીને તમે લખી શકો છો. Now coenzyme A serve as a carrier of activated acetyl or acyl group. Coenzyme A serve as a carrier of activated acetyl or acyl group. This is comparable with the ATP which is which is a carrier of activated phosphoryl group. ઓકે, આટલું ચાલશે. એટલે યાદ રાખવા માટે, બાકી સમજવા માટે તમને કહું કે કોએન્ઝાઇમ એ કઈ રીતે પોતાનું કામ કરે છે. તો સર્વ એઝ અ કેરિયર ઓફ એક્ટિવેટેડ એસિટાઇલ, એસિટાઇલનું અથવા તો એસાઇલ ગ્રુપનું
કેરી કરીને લઈ જવાનું કામ કોણ કરે છે? તો કોએન્ઝાઇમ એ કરે છે. કેમ? કારણ કે એની જોડે બોન્ડ થયા પછી જ એનું નામ શું કહેવાય છે? એસિટાઇલ કોએન્ઝાઇમ એ. આને કઈ શેની જોડે કમ્પેર કરી શકાય? ધીસ કેન બી કમ્પેર એઝ with ATP which is carried off activated phosphoryl group. ઓકે, એટલે એટીપી જેમ પેલું એટીપીનું ફૂલ ફોર્મ એડિનોસાઇડ ટ્રાયફોસ્ફેટ, જેમ ફોસ્ફોરાઇલ ગ્રુપ એ કેરી કરીને લઈને આવે ને, એ જ રીતે એસિટાઇલ કોએન્ઝાઇમ શું લઈને આવે છે? તો એસિટાઇલ ગ્રુપ એસિટાઇલ લઈને આવે છે, અથવા તો એસાઇલ ગ્રુપ કેરી કરીને લઈને આવે છે. A few examples for enzyme involved in the participation of coenzyme A are given as below. જેમ કે પાયરુવેટમાંથી એસિટાઇલ CoA, તો CoA બને પાયરુવેટ ડીહાઇડ્રોજિનેઝ દ્વારા કન્વર્ટ થઈને એસિટાઇલ CoA બને છે. આલ્ફા કીટોગ્લુટારેટમાંથી સક્સિનાઇલ CoA બનતું હોય છે. ફેટી એસિડમાંથી એસાઇલ CoA બનતું હોય છે. Okay. In some of the metabolic reaction, group transfer is important which occur in the coenzyme A bond form. જેમ કે એસિટાઇલ CoA પ્લસ કોલિન gives the acetyl choline plus CoA. ઓકે, એટલે બીજું શું કહે છે કે ઇન સમ ઓફ ધ મેટાબોલિક રિએક્શન ગ્રુપ ટ્રાન્સફર ઇઝ ઇમ્પોર્ટન્ટ વિચ અકર ઇન અ કોએન્ઝાઇમ એ બાઉન્ડ ફોર્મ. ગ્રુપ ટ્રાન્સફર પણ જરૂરી રહેતું હોય છે. તો એમાં આખું ગ્રુપ ટ્રાન્સફર એટલે શું? એસિટાઇલ CoA એક આખું ગ્રુપ થયું અને એ કોણ જોડે કનેક્ટ થયું? તો કોલિન જોડે. તો એનું કન્વર્ઝન આ રીતે પણ થતું હોય છે. એટલે એનું એક્ઝામ્પલ કીધું કે ભાઈ એમાં પણ એનું ઇમ્પોર્ટન્ટ છે. સેમ વસ્તુ બીજું એક્ઝામ્પલ કે જે સક્સિનાઇલ CoA પ્લસ એસિટોએસિટેટ હોય તો એસિટોએસિટેટ CoA બની જાય અને સક્સિનેટ આખું અલગ પડી જાય. તો આખું અહીંયા સક્સિનેટ પ્લસ CoA પ્લસ એસિટોએસિટેટ આખું ગ્રુપ ટ્રાન્સફર થયું. Coenzyme A may be regarded as a coenzyme of metabolic integration, since acetyl CoA is a central molecule for the wide variety of biochemical reaction. All illustrated આપણે જોવાની જરૂર નથી, પણ આટલે સુધી લખવાનું કે coenzyme A may be regarded as coenzyme of metabolic integration, since acetyl CoA is the central molecule for the wide variety of બાયોકેમિકલ રિએક્શન. બસ આટલે સુધી લખવાની વાત છે. સક્સિનાઇલ CoAની જો વાત કરે તો ઇઝ ઓલ્સો ઇન્વોલ્વ ઇન મેની રિએક્શન ઇન્ક્લુડિંગ સિન્થેસિસ ઓફ પ્રોફાઇરિન્સ ઓફ હિમ. ઓકે, સક્સિનાઇલ CoAની વાત કરીએ. અહીંયા બેઝિકલી આપણે ઇમ્પોર્ટન્ટ તો CoAનું જ છે, પણ આ એની જોડે કનેક્ટ થઈને આવેલા છે. તો એ બંને આખું ગ્રુપ ક્યાં આગળ કામ કરે છે? તો ઓબ્વિયસલી એ વસ્તુ માટે પણ જરૂરી તો એસિટાઇલ CoA થઈ જ ગયું. એ રીતની વાત થાય છે. Beside the various function through the coenzyme A, pantothenic acid itself is a component of fatty acid synthesis complex and is involved in the formation of fatty acids. Okay, તો આ લાસ્ટ પેરેગ્રાફ તમારો એક આખો અલગ પોઈન્ટ જ બની જશે કે એના સિવાય આપણને જરૂરી શેમાં હોય છે? તો itself is a component of fatty acid synthesis complex and is involved in the formation of fatty acid. Recommended dietary allowance. The requirement of a pantothenic acid for the human is not clearly known. A daily intake of about 5 to 10 milligram is advised for the adult. Okay, dietary sources ની અંદરથી વાત કરીએ તો પેન્ટોથેનિક એસિડ ઇઝ વન ઓફ ધ મોસ્ટ વાઇડલી ડિસ્ટ્રીબ્યુટેડ. એટલા માટે પેન્ટોઝ મિનિંગ આપણને નામ શું પડ્યું કે એવરીવેર. So pantothenic acid is one of the most widely distributed vitamin found in the plant and animal. The rich source are egg, liver, meat, yeast, milk, etc. Deficiency. It is a surprise to biochemists that despite of involvement of pantothenic acid in a great number of metabolic reaction, its deficiency manifestation have not been reported in humans. This may be due to the widespread distribution of this vitamin, or the symptoms of pantothenic acid may be similar to other vitamins deficiency. એટલે આનું કોઈ જેવું સ્પેસિફિક અલગથી આપણને મેનિફેસ્ટેશન જોવા મળ્યું નથી. એના બે કારણ હોઈ શકે. કાં તો પહેલું કે પેન્ટોથેનિક એસિડ એટલે બધી જ જગ્યાએ અવેલેબલ છે, એટલે માણસ કંઈ બી ખાય એની અંદર પેન્ટોથેનિક એસિડ આવી જ જતું હોય છે. ઓર એલ્સ કે આ વિટામિનની ડેફિશિયન્સીના સિમ્ટમ્સ બીજા વિટામિનની ડેફિશિયન્સી સિમ્ટમ્સ જેવા જ હોય છે. તો એના લીધે આપણને એ કન્ફર્મ નથી કરી શકતા કે ભાઈ કઈ ડેફિશિયન્સી છે. હવે આ એક્સ્ટ્રા ડૉક્ટર ગોપાલન
a world-renowned nutritionist from India, link the burning fit syndrome with pantothenic acid deficiency. ઓકે, એક્સ્ટ્રા સેચ પણ નથી. કેમ એક્ઝામમાં લખવા તો ચલો સાઈડમાં મૂકો, પણ તમને આ તો તમારે ઇવન તમારા ઘરની અંદર પણ ઘણા બધા આજુબાજુના લોકોની અંદર ને ફેમિલીની અંદર પણ જોવા મળશે કે એજેડ ફિમેલ, ખાસ વધારે મેલ બી ખરા પણ ફિમેલની અંદર તમને મોસ્ટલી એમાં પણ જો એ ડાયાબિટીક હશે તો આ વસ્તુ ખાસ હશે જ કે રાત્રે ઊંઘે ને એ વખતે પગના તળિયા બહુ જ બળે છે, બરાબર. સો બર્નિંગ ફિટ સિન્ડ્રોમ એટલે કે પેઇન એન્ડ નમનેસ ઇન ધ ટોઝ, સ્લીપલેસનેસ, ફટીગ એક્સેટ્રા. તો આની તમે લિંક ડૉક્ટર ગોપાલન કે જે વર્લ્ડ રિનાઉન્ડ ન્યુટ્રિશનિસ્ટ હતા ઇન્ડિયાના જ આપણા, એમણે એ વસ્તુનું કનેક્શન શોધ્યું કે અગેન ડૉક્ટર ગોપાલન વર્લ્ડ રિનાઉન્ડ ન્યુટ્રિશનિસ્ટ ફ્રોમ ઇન્ડિયા લિંક ધ બર્નિંગ ફિટ સિન્ડ્રોમ વિથ ધ પેન્ટોથેનિક એસિડ ડેફિશિયન્સી. પેન્ટોથેનિક એસિડ ડેફિશિયન્સી ઇન એક્સપેરિમેન્ટલ એનિમલ રિઝલ્ટ ઇન એનિમિયા, ફેટી લીવર, ડિક્રીઝ સ્ટીરોઇડ સિન્થેસિસ એક્સેટ્રા. ઓકે, સો અહીંયા પેન્ટોથેનિક એસિડ પણ કમ્પ્લીટ થાય છે. સો આટલે સુધી અહીંયા રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ફોલિક એસિડ સ્ટાર્ટ કરીશું. ટિલ દેન ગુડ બાય. કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી હોય તો પ્લીઝ આસ્ક મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો.